આજે આપણે બનાવશું સરસ મજાના સ્વાદિષ્ટ ખાટિયા ઢોકળા. ખાટિયા ઢોકળા બનાવવાની રેસીપી: ચણા, ચોખા, જુવાર, મકાઈનો લોટ મિક્સ કરી લેવાનો. જરૂરિયાત પ્રમાણે હળદર અને મીઠું મિક્સ કરી લેવાનું. હવે આપણે છાશ નાખીને બેટર તૈયાર કરી લઈશું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. 7 થી 5 કલાક સુધીને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ, મકાઈના દાણા, ઈનો સોડા, હવે આપણે ડીશું લઈને એમાં તેલ લગાડી દેવાનું. તેમાં આપણે બેટર નાખી દેવાનું જરૂરિયાત પ્રમાણે. લસણ અને મરચું ખાંડીને ઉપર વેરી દેવાનું. હવે આપણે ઢોકળિયામાં થાળે મૂકીને બોઇલ થવા દઈશું. હવે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. ચપ્પુ વડે આપણે જોઈ લેવાનું. હવે આને આપણે ચપ્પુ વડે કટિંગ કરી લઈશું. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે એક બાઉલમાં આપણે તેલ મૂકશું. હવે આપણે તેલ આવી ગયું છે. તેમાં રાઈ, મીઠો લીમડો, હવે આપણે ઢોકળા તેમાં વઘાર કરી લેવાનું. પછી આવી રીતના મિક્સ કરી લેવાનું. હવે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. ખૂબ જ સરસ. તમે પણ ઘરે ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો.